किसी को कवि तो किसी को शायर बना दिया। एक फूल का भी बात न उठाया था मुमताज ने कभी, उस पर शाहजहां ने ताजमहल बना दिया। क्यों बच के नहीं जलते ओ, क्यों बच के नहीं जलते, क्या चोट ही खानी है। पत्थर की नगरी है, पत्थर की नगरी है, शेर की जवानी है, जवान जवान पत्थर की नगरी है, और शीशे की का मुसाफिर हूँ,
અરજી રે અરજી સુનતા પહેલા રે પહેલા પધારો વીરા વીરમ કે નામ બાર બીજનો ધણી પોકરણગઢનો પીર જે ધરતીમાં બિરાજે છે ટૂંકમાં વાત કરું તો ઈ મારવાડની ધરતી મરુભૂમિ જેની માટીની સુગંધમાંથી રાગ જન્મ્યો છે સારંગ નિસારે મારે રે એમાં કોઈ મારવાડની દીકરી હોય વાણિયા પાસે મિલકત જાજી હોય ઈ 12 બીજના ધણીની યાત્રાએ નીકળ્યા હતા અને એની પાસે વાણિયા પાસે મિલકત હોય ભાઈ વાણિયા માને આપણામાં ફેર એટલો કે વાણિયા પાસે મિલકત હોય એની એના પાડોશીને ખબર ન પડે આપણી પાસે હોય તો આખા ગામને ખબર હોય છે બીજી વાત વાણિયાના મકાન તમે જોવો ને તો બહારથી હાવ સાદા હાવ સરળ લાગે આપણને બધી સુવિધા અંદર હોય આપણે બધી જમાવટ બહાર અંદર છે માતાજી હવે ઈ વાણિયાનું કત્લ કરી મિલકત લૂંટીને ચોર લૂંટારા ભાગી જાય ઘનઘોર જંગલમાં 12 બીજના ધણીને વાણિયાની બા યાદ કરે પણ કેમ એમ બીજું બીજલા બીજે કરે પોકાર આપો કો ભક્તનો અંતરનો નાદ સાંભળી 12 બીજનો ધણી પોકરણગઢનો પીર
એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર નીકળી ગયા. પણ કેમ? એ લીલુડો છે ઘોડીનો, લીલુડો છે ઘોડીનો, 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 ઘોડીનો. તમને લાગતો હોય કે ઘોડો આવતો એવું લાગે તો તાળી વગાડે. ઓહો, આ તો પદડું પદડું ગાયું હે. ઘોડીલા ખેલે રામ વીર, ઘોડીલા ખેલે રામ વીર. ઘોડલે ચડતા રે સીતા રામ અબડા રે ધડને માથું જોડ. ત્રણે ભુવન માંથી ગોતી લાવું ચોર. એને આંખે કરું આંધળો ને દિલે કાઢું કોટ. જગત જાણે કે આ તો રામા પીરનો ચોર. 12 બીજનો ધણી વાણિયાને સજીવન કરે, ચોર લૂંટારાને દંડ દે, પછી એને ભક્તિ લાગી. બાકી પહેલા ભક્તિ જેવું વાણિયાને કાંઈ નહોતું. કારણ કે સમાજમાં 2-4 પાત્રો એવા છે જેને જલ્દી ભક્તિ અસર ન કરી શકે. કારણ કે એ જોઈ જોઈને પારખી પારખી એમાંના તમને ગણાવું ક્યાં 4 પાત્રોને ભક્તિ લાગે નહીં. એટલે બિલકુલ લાગે નહીં એમ નહીં, પણ ઇન્સ્ટન્ટ ન લાગી જાય. ભગવું ભાળ્યું પગમાં પડે એ 2-4 નહીં, વિવેક ખાતર પડે. એક રાજા, આ બીજો ચારણ, ત્રીજો વાણિયો છે કે નહીં આયા? પણ આયા નથી ને અત્યારે. ઈ થોડા ઉજાગરા જાગરણ કરે. મારા દીકરા હોઈ જાય 9 ના. એ બધું આપણને હોય. રાજા ચારણ ને ત્રીજો વાણિયો, ચોથી નાનકડી નાર. એતા ભક્તિ લાગે નહીં, ઈકો આપતા જ નહીં. એતા ભક્તિ લાગે ના. પણ સાહેબ જો ભક્તિ લાગી જાય, રાજાને ભક્તિ લાગે નહીં, પણ જો લાગી જાય તો જગતના ચોકમાં પોતાની પ્રજા હાટું થઈને વેચાવા જગતના ચોકમાં નીકળી જાય હરિશ્ચંદ્ર જેવો. સાહેબ ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારા જીવન વેચવા છે. અમારે અમારા જીવન વેચવા છે. ચારણને ભક્તિ લાગે નહીં, પણ ભક્તિ કરે નહીં. અને જો સાહેબ કદાચ ભક્તિ કરે તો આંગણે આવેલા સાધુને રાતી જાહેરના રોટલા નહીં પણ એના દીકરા ખાંડીને ખવડાવી દે. સાહેબ નાની દીકરીને ભક્તિ લાગે નહીં અને લાગી જાય તો એસી લાગી લગન હીરા હો ગઈ મગન. રાજા ચારણ ને ત્રીજો વાણિયો ને વાણિયો, ચોથી નાનકડી ના. એતા ભક્તિ લાગે જ નહીં, લાગે લાગે. એતાને ભક્તિ લાગે નહીં ને, લાગે તો મેળો. એક આહિદલ વાણીઓ રે ભલી રાખી તે
ગજરી તારા ધર્મરિયા લીલા પીળા ઓમ રો હે રીમ જીમ રીમ જીમ રીમ જીમ રીમ જીમ વાયરા ચોરમિયા નટ નટ વાયરા ચોરમિયા પધારો એક અમીર નામનો માલધારી એક નાનકડી મને યાદી થઈ એટલા માટે કહી દઉં. જગદંબાનો માંડવો છે ત્યારે ક્યાં ગયા પ્રભાતભાઈ હતા કે નહીં? ગયા. એને સતીમાની યાદી કરી સાહેબ. સાવ સત્ય ઘટનાનો પ્રસંગ. કારણ કે જગદંબા ગમે ત્યાં પ્રગટી શકે, ગમે તે સ્વરૂપમાં આપણે ઓળખવા જોઈએ એને. સાહેબ અમીર એને સદી વેણે વાતો કરે સાહેબ. અને ગાયું ભેહુના વેપાર કરવા માટે થર પારકરમાં જાય. રાતે સપનામાં સદી આવી અને અમીરને ઉઠાડે કે અમીર કાલ સિંધમાં જાવું છે, પારકરમાં જાવું પણ જાતો નહીં હો. સાવ ઉત્તર ગુજરાતના પરગણાની સત્ય ઘટનાની વાત. જગદંબા ના પડે તોય કે આ કે જાવું છે જાવું છે જાવું છે, પણ કે અહીંયા એક તાંત્રિક છે એ તને જીવતો પાછો નહીં આવવા દે. એ હમીર ને પાડી ના કકુને પાડી હા, હમીર ને પાડી ના કકુને પાડી હા, મારા કંદના ને હડાડી સતીમાં. એ હમીર ને પાડી ના કકુને પાડી હા, હમીર ને પાડી ના કકુને પાડી હા, મારા સંદના ને હડાડી સતીમાં. પારકરની પાડી ના પાટણની પાડી હા, પારકરની પાડી ના પાટણની પાડી હા, મારા સંદના ને હડાડી સતીમાં.
મારી લોઢાના રે લોઢાના રે લોઢાના રે લોઢાના રે નાચ વાળી મને લહેર કરાવે એ મથુરામાં વાગી મોરલી ગોકુળમાં કેમ રહેવા રાય રંગ છોડજી ઓ નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે એ મથુરામાં વાગી મોરલી ગોકુળમાં કેમ રહેવા રાય રંગ साया इतना दीजिए जामे मेरो कुटुंब समाज मैं भी भूखा ना रहूं अतिथि भूख्यो न जाए मुझे मेरी मस्ती कहाँ लेके आई जहाँ मेरे अपने सिवा कुछ नहीं मुझे मेरी मस्ती यहाँ लेके आई मुझे मेरी मस्ती कहाँ लेके आई पता जब लगा मेरी हस्ती का मुझको पता जब लगा पता जब लगा मेरी हस्ती का मुझको सिवा मेरे अपने सिवा शिवा में
सभी में बड़ा मैं हूँ। सभी में बड़ा मैं हूँ। सभी में सिवा मेरे अपने कहीं कुछ नहीं। सिवा मेरे अपने कहीं कुछ नहीं। मुझे मेरी मस्ती यहाँ लेके आई। मुझे मेरी मस्ती यहाँ लेके आई। जहाँ मेरे अपने सिवा कुछ नहीं। जहाँ मेरे अपने सिवा कुछ नहीं। मुझे मेरी मस्ती यहाँ लेके मुझे मेरी मस्ती यहाँ लेके आई। मेरी मस्ती अलख के अमल पर चढ़े योगियों को जनाए तरण सम जगत बादशाही। अलख के अमल पर